શોભતા ફેરી અને શોભતા ઉતારી શોભતા ફેરી અને શોભતા ઉતારી ભાવથી તું કરજે ભોજન ભાવથી એ કરજે તું ભોજન મરણ ને ઉતારજે મોર ઉતારજે મોર ઉતારજે મોર ઉષાની ગ્રીભાઈની દેવી સાંભળે દેવીને નો સાંભળે હાથ પેઢી વહી જાય ને એને સુર કરવો હોય તો સુર કરી દેશે આનો કોઈ જાડું વનમાં રોતું હોય અમારા વના બાપા ને ગોપાલ બાપા મારી નાય વસ્તી ભૂલી ગઈ હતી જેનું મંડાણ માંડેલું આ જગ્યામાં જેનો ગળિયો નાખેલો
મારી નાગ ઢાઢીની જગ્યામાં જેનો પાળ્યો મારી નાગ પાળ્યો થઈને પૂજાણા ઢાઢીની જગ્યામાં અહીંયા દેવીનું મંડાણ માંડેલું ચારનો સૂર હતો વસ્તી ભૂલી ગઈ હર દેવી પાસે આવ્યા હો આય મરે મારો કયો કસૂર આવ્યો તે મને ખોળાથી ખોતો કર્યો મને જલવા કોને મને બેઠું મારી ગોપાલીની ભક્તિમાં કઈ ખામી આવી કે મને તારી જગ્યામાંથી છેટો કર્યો વર્ષ 2 વર્ષ 5 વર્ષ આમ દેવી ખાઈને ઉભી રહી જાય આમ કહેતી જાય બેટા મને ઠીક ન થયો કા મળે તને ખવડાવ્યું તો તને ઠીક ન થયું કે ના બેટા મને રતી ન મળે મને ગતિ ન મળે એક જાતર 2 જાતર જ્યારે જ્યારે દેવી ખાય ત્યારે વ્યવહાર ગાતી જાય બેટા મને ખવડાવ્યું પણ મને અમીનો ઓડકાર ન આવ્યો કારણ કે જેનું મંડાણ માંડનાર જેની આરે ઝીણ્યું ઝીણ્યું વાતો કરનાર દેવીને ઊભી રાખનાર ઓલા સુરબદન કોને કહેતા હતા કે મારી મારો ઓલૈયો હોમ લે મારી વસ્તીને કાંઈ ન કહેતી હો મિત્રો સુરબદન કોને મારી કાવડી તારા કસૂરમાં હોય ને મને કહી લેજે મને ગોપાલિયા દાદા વનાને મને કહી લેજે દાદા જીવા દાદા ભગા શારનો સૂર હતો મારે અમને કહી લેજે પણ મારી વસ્તીની માલપા આટો ન મારતી હો મારી વસ્તીમાં તો તલવાર ન લેતી આવા કેનારા માણા દેવીથી શેટા વહી જાય ને અહીંયા જેનું નામ નહીં સહી દેવી અહીંથી અમારા ગોપાલ બાપાના પાળીએ મના બાપા પાળીએ જાતી હતી હો એની ખબર લેવા જાતી હતી મારા મનિયા મારા ગોપાલિયા આયા જગ્યા અમારા ગોપાલ બાપા વખતમાં વના બાપા વખતમાં ઘણી વખત વસ્તીએ ખવડાવ્યું પણ દેવીને ઠીક નહોતું થતું લાવો લાવો મારા ગોપાલિયા મારા વનિયાને મારા દાદા જીવાને મારા દાદા ભગાનો શાલ શરૂ કરી દો મને ઈ અવગત છે શાલનો શરૂ કરી દો અને બેટા જો મીણિયા મોતીડાની ભાજુ ન પાડી દો ને મારા પ્રેમજીડા તેરી દુનિયાની માલમાં મને ગરીબની દેવી મને જેતમાલ દગાવડીને ખોટ લાગી જાય બા અમારે કની દાદા જેવી કમાઈ કરો સુગે સુગે દેવી યાદ રાખે ભાઈ અમારે કની દાદા હતા ને દેવીનો સૂર નતો મળતો અવગત હતી શાદનું કાવું નતું મળતું એમાં મને ધીરુભાઈએ વાત કરેલી કે ભાઈ અમારો નબળો સમય હતો ને અમે વધેની ઘડીઓમાં અમે ત્રિકમના પાવડા લઈ અમે ખાડા ખોદવા વ્યા જતા હતા
ક્યારેક ખાવાનું હોય ક્યારેક ખાવાનું ન હોય મેલાભાઈ આપણે એટલું પૈસા મળે મારા પહોળાને ભૂખ્યા ઉઠાડજે ભૂખ્યા એ વારતી બટકું ત્યાં રોટલો જગરી દીદી પણ ખન ખન ની વેળા નાખતી ની મને માથે મરીના મારી નાથ દેહ મૂકી પદ્યમાં વ્રતવા વહી જાય એમાં ખાડો ખોદતા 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 અમારે કનીદાને ખબર નથી કાળોતરો નાગ હતો મારી નાગ મારા બાપ ઘુસાના પહોળા અમારા ઘુસા બાપાના દીકરા માથે દુઃખ આવ્યું કાળોતરો નાગ કરડી ગયો ભાઈ માણા કે છે ને આના દુઃખ કહેવાય જેના કંધોતર વહી જાય જેની હસલાની જોડી તૂટી જાય જેની રામ લક્ષ્મણની જોડી તૂટી જાય મારી નાચ એ કની દાદા બધાની ગળ્યુંની માલવા પ્રાણ પંખીડું વહી ગયું છે ને કાળો તો નાક કરેલો મને વધેમાં લઈ જઈ મને લૂંટાવી નાખ્યો કેવું તું ને તો બાવળિયાની જગ્યાની માલપા લઈ જઈને મને કેવું તું મળી વધે એમાં મારા પહોળાને લૂંટાવી નાખ્યું હાય દેવી તને કાંઈ તને કહેવાય નહીં તને કાંઈ કહેવાય નહીં અમારા કની દાદા દેવીના પગ પકડીને રોતા હતા પડે લઈ જા તારી જગ્યામાં મન લઈ જા મન કનીડા મારું કોઈ નથી તઈ મારા દાદા જેતમાલ ગાવડી હાલ બેટા બધાની ઘડીઓમાંથી તને મારી જગ્યામાં ન લઈ જાવ અમારા મઢમાં તને ન બેહાડો તેની દુનિયામાં મને જેતમાલ દગાવડીને મને ખોટ લાગી જાય બાપ આ જગ્યામાં પાળીઓ બેહાડ્યો મઢમાં દાદાનો પાળીઓ બેહાડ્યો અને પાળિયા જમાડતા હતા કઈ દેવીએ બોલી પડે મારો કનીડો મારું હૈયાનું હાઈટ ગયું છે મારી જેતમાલ દગાવડીનું મારો કનીડો હૈયાનું હાઈટ ગયું છે લાવો મારા કનીડાને મારા ખોળામાં જો મારી હારે ન જમાડું ને ત્યારે મને જેતમાલ દગાવડીને મને ખોટ લાગી જાય બાપ જે માસ ને ભાઈ એક જન્મ દેનારી જનેતા અને એક 9 લાખ લોકોડિયાની વિષ બુઝાલે મારી કતડી મારી દગાવડી જેમ નાનું બાળક હોય અને ભૂખ્યું હોય અને માં ખોલામાં બિહારીને ખવડાવતી હોય ને એ માટે અમારા કની દાદાને ખોલામાં લઈ હાલ મારા કનીડા પેલા તું ખા અને પછી હું જેતમાલ દગાવડી જો નો ખાવ ને તે બાવળિયાની જગ્યાની માલપા મારી પેઢીનું ધર્મ હારી જાવ
જ ભાંગી શારનો સૂર કરી દીધો. આ જગ્યા ભાંગલ ભોમકા બની ગઈ હતી, હજીવા બનાવી. અરે નાય જગ્યા ભાંગી ગઈ હતી અને હજીવા બનાવી. આ શારનો સૂર કરીને હજીવા કરી. પણ બેટા મારા પાવા હામી ધ્યાન રાખજો. જો મારા પાવે કદાચ કોઈ લાગ્યો લાગ માંડે અને બાવરિયાનો સીમાડો સાંડવા દઉં ને મને જેતમાલ દગાવડી મને ખોટ લાગી જાય બાપ. મારા દાદા જેમાં મારા દાદા જગા અને મારા દાદા કાળુ આ ત્રણનો સૂર ચારનો સૂર એનું મંડાણ માંડ્યા પછી આ ત્રણના સૂરે હાલી આવી નગરી બનાવી દીધી, હોનાની નગરી બનાવી દીધી. પણ વસ્તે માયા માંગો માયા આપો, મેળ્યું મોલાતીઓ આપો, ખેતર વાડીઓ આપો, દીકરાના તો ખજાના ખોલી દો. અને બાપ કોઈ મારી વસ્તીમાં આંગળી સીધે અને બાવરિયાની બજારની મારફત જો ગાંડા નાશ નો સાવું ને જેતમાં જેતમાલ દગાવડીને મને ખોટ લાગી જાય. પણ બેટા મારી જગ્યામાં મારી હમો નમણો રાખજો, મારી કીધી કરજો. હા હાથ કરો જો થાન કે બેઠી નો થઈ જાવ મને જેતમાલ દગાવડી મને ખોટ લાગી જાય બા. પૂજવા જતા તૈના સુરે પૂજતા હતા જગ્યામાં. દેવી આવીને ઉભી રહી હતી કારણ કે તૈને નો ભાવ એવો હતો ભાઈ. કીર્તન નો સુર પછી દાદા હવસી, દાદા બીજલ અને દાદા નથુ આ ત્રણના સુરે આવી. માંગો માંગો મારી વસ્તી. એક જો દિલ્હીનું રાજ ન કરાવું અને મીણિયા મોતીડાની ભાજીઓ ન પાડી દઉં અને મારી વસ્તીને જો વેપારી વાણિયા કરી ન ફેરવું ને ત્યારે મને જેતમાલ દગાવડીને મને ખોટ લાગી જાય બાપ. આ તૈનો જેવો સૂર હતો આ બાવળિયાની જગ્યાની માલબે મને તૈનો સૂર કરી દે. અને બેટા જો મરેલા મરદા બેઠા ન કરો ને તે મને જેતમાલ દગાવડીને મને ખોટ લાગી જાય બાપ.
સુરની દેવી બનો તો ક્યાં કે સંભળના જાણવા બનજો એ બનો તો ક્યાં કે સંભળના જાણવા બનજો સુલેવા બાપ ત્યાં પંખીડા વિહામો લે એટલે કીધું છે મિત્રો એ વડલો કહે કે વનરાયું હલગી મેલી દિયો ને